તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। ડીઆર કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા ટ્રેક્ટર કે વાહન લેવા હોય તો વિડીયો છેલ્લે બીજા ટ્રેક્ટરના વિડીયો આવી જશે તો તમે આ વિડીયો પૂરો જોજો। આજે આપણે એક મહિન્દ્રા 215 યુરાઈ ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચવાના છે તો વિડીયો પૂરો જોજો। યુરાઈ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2017ના મોડલનું ટ્રેક્ટર છે ને 12મો મહિનો છે। વિડીયો અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, સારા કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એટલે ઓલમોસ્ટ 2018ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય। ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ, કંપની કલર તમને જોવા મળશે ટ્રેક્ટરની અંદર। ચોખ્ખું ટ્રેક્ટર છે, તેની સાથે ઓજાર વેચવાના છે જેમાં ટ્રેલર છે, ટ્રેલર એકદમ નવું જ છે, નવો જ સેટ જોવા મળશે। ઓજારમાં દાંતી છે, રાપ છે, પાંચિયા છે, તમે બધી વસ્તુ જોઈ રહ્યા છો। તમામ વસ્તુ ટ્રેક્ટર સાથે આપવાની છે। કિંમતની વાત કરું તો 3,10,000માં તમામ વસ્તુ વેચવાની છે। કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, હરપાલભાઈએ કિંમત ફિક્સ રાખેલી નથી। તમામ વસ્તુ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને નાની ખોડિયાર ગામે જોવા મળશે। કોઈ પણ વસ્તુ લેવી હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક હરપાલભાઈનું નામ અને તેમના નંબર 99795 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 વાળા નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે, તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।